ભાઈ મારું ગામ ગોરા, મારું નામ દલસુખભાઈ વિસાભાઈ. એમ તો સાલ તો મને કંઈ યાદ નથી, સર્ટિફિકેટ નથી, એટલે પણ આશરે કહું છું 83 વર્ષ થયા. અહીંયા અમારી ગોરામાં જમીન હતી, 10-12 એકર જમીન હતી. બધા માણસો અમારી જેવા તો બધા પણ જ હતા ને તેઓ તે જમાને. એટલે હું ભણવા ના ગયો નિશાળે. ખેતર મેં નીંદવાનું હોય, વાળવાનું હોય, ખૂંટવાનું હોય, ઘેર લઈ આવવાનું હોય, આ કામ કરતા હતા. 12 વચ્ચે હતા, ડોરા સારા વાજતે હતા, ડોરા સારતા હતા, ડોરા હતા અમારી ઘરે. ટેમણાના પાના વીણી, આના પાના આવે ને ચૈતર મહિના, તે વખતે તે વીણતા હતા. શેતાળના પાના વીણ લાવતા હતા, પંજો બાંધતા હતા. એ પછી શું થયું, અમારા બાપા જ હતા તે વખતે જીવતા. તે વખતે આ જમીન માપવા ફરતા હતા. માપવા તા મજૂર બોલાવે એટલે માપવાનું કામ કરતા હતા. એ ઘોડ પેલી દૂરબીને એમ ગોઠવે ને, તે ઘોડી છૂકીએ, હાકડ ખેંચીએ, ઝાડા આગળ આવે તે કાપીએ, આવું કામ કરવા જતા હતા. 1.25 રૂપિયા હાલતા હતા મજૂરી એ લોકો. અમે કહીએ આ હા ને માપણી કરો, એમ થાય માપણી કરીએ, આ ડેમ બાંધવાનો છે એવું વાતો કરતા હતા. તે લોકો કહેતા હતા તેની માપણી, આ નેરો કાઢવાની હે, એમ ખાંખેડો ખેંચી જાય. તે પૂરું થઈ ગયું, માપવાનું પૂરું થઈ ગયું. એટલે અહીંયા ડીલિંગ આ ગરદામાં કાળભેળા માતા છે ને, પાણી મેં કર્યું પહેલું, પછી આ ડુંગર કર્યું બધી. તે વખતે આ ડેમ બાંધવાનો છે અહીંયા, એને માપ થઈ એમ કહેતા હતા. હા, તમે તો કામ જ હતો ને ડીલિંગમાં. એની ડીલિંગમાં પાઇપો નાખવાની, કાઢવાની, મશીન ઉપર કામ કરતા હતા. પણ આપણે પાઇપ ખેંચાવે, કંઈ બી ઉઠાવવાનું, આમાં પાણી લેવાનું હોય, આવું કામ કર્યું. 1.25 રૂપિયા મંજૂરી આપતા હતા. પછી એ બધું કરીને જતા રહ્યા. અહીંયા લાઈન કાઢી, આ ઈંટોથી સણીને પિલ્લોડો રોપેલા છે, પિલ્લોડો પર નાખી દીધા. પછી અહીંયા ડેમ કરવાનો છે એમ કીધું. પાછી જમીનો આ લોકોએ સર્વે લોકો તલાટીનો ગણથી લીધું કે આ નંબર સર્વે નંબરોમાં આપી કાઢો કોના હે. તાર જમીનમાં આપી આ જમીન લઈ તારા અહીંના લોકોએ વિરોધ કર્યો કે અમારી જમીન લઈ લે તો અમે કઈ જઈશું. એવું સાયલું છે. પછી જવાહર નહેરુ આવ્યા, પાછા ઉદઘાટન કરવા બોલાવ્યા કે અહીંયા ઉદઘાટન કર્યું. આ મારવા ફર્યું, એને મારવા કહેતા હતા અમે. ત્યારે મીટિંગ કરી મોટી, તારે બધા આવ્યા. ત્યારે તે વખત કીધેલું કે આ ઝૂંપડા અત્યારે છે આ લોકોના, એ કાસા છે, પણ એમને જમીન આપવાની ને પાકા મકાના બાંધી આપવાના એવું કીધું. એવું કહી ગયેલા જવાહર નહેરુ. હા, અહીંયા આવ્યા હતા. હા, આજે તો આ ઝૂંપડા છે આ લોકોના, નાના કાસા છે મકાનો, પણ એમના મકાનો જ્યારે અહીંથી ઉઠાવીને લઈ જવાના છે, જમીન આપવાની છે ને મકાના બાંધી આપવાના છે, આવું કીધેલું. એટલે આ લોકો તો ખુશીથી જાય. તો આજને સરકારને આ જમીનની જરૂર છે ડેમ બાંધવા માટે,
તો બીજી જગ્યાએ વહાવી દેવાના છે. તો લોકો તો ખુશી ત્યાં અમે તો ખેતી કરવાવાળા એટલે ખેતી મળતી હોય તો અમે તો ખુશી જ છે ને. હા, તાણે કોઈએ વિરોધ નહીં કર્યો. બીજી જગ્યાએ આપવાના છે એવું કીધું. એટલે મકાના બાંધી આપવાના છે, ખેડવા જમીન આપવાની છે, આવું કીધું. એટલે આ લોકોએ પછી કોઈએ વિરોધ નહીં કર્યો. આ બીજું તો તે હિન્દી મેં અંગ્રેજી મેં બોલતી હતા, હિન્દી મેં બોલતી હતા. તે આયે કોઈ પહેલી હિન્દી કોઈ જાણતા જ નહોતા. બીજું કોઈ ભણેલો જરા માણસ હોય ત્યાં તે જાણતે તો કે આયુ બોયલો એમ કહેતા હતા. માણસો તો ભેગો થયેલા ને બેન. અત્યારે ગામમાં ખરા ને આમદલું, કેવડિયું, ગોરા, વસનપડા, પીપળિયા, આ બધા ગામોના માણસો ભેગા થયેલા ને. તારે તો અહીંયા નાવડીએ ઉતરીને આવેલા. તારે આ પુલ બુલ કંઈનું તો અહીં નેરો વિમાન લઈને આવેલા બેન. 3 વિમાનો આવી તા અહીંયા. ત્યાં અહીં થતા ને આ કેવડિયા પડેલા. તે જમીન કેવડિયાના આ જે હાઈસ્કૂલ બાંધેલી છે ને એ જગ્યા ઉપર એ બધું સાફ કરી દીધેલું વિમાનો પાડવાના. એટલે તે લોકોએ તે વખતે ગણતરી કાઢેલી કે આ જમીન સાફ થાય એટલે એનું કંઈ વળતર આલવાનું તે નક્કી કરેલું આલવા. તે જ આ લોકોને આલેલું, તે જ બધે જ ગણતરી કરી દીધી આલવાનું. કોઈને 100, 200, 50, 60 આવા પૈસા એકરના તે જ નક્કી રીજ્યું. તાને આ લોકોએ કંઈ કિંમત જ નહીં કરી બેન. આવું કરેલું. એટલે કંઈક જમીનમાં કાંઈ હોય તે સાફ બગડી જાય તો એટલે આ સરકારે એવી આઈડિયા કરી કે આ લોકોને આ જમીન સાફ કરી દઈએ એટલે એનો કંઈ વળતર આલ દઈએ એટલે આ લોકો જગ્યાની કોઈ વિરોધ ના કરે. આવી રીતે એટલે કંઈ ખેતરમાં હોય ને તુવેર હોય, જુવાર હોય, વાહે શેર, એ જ વળતર ગણતરી કરીને આવેલું બધું ને. તાને કંઈ ભાઈ તમને પૈસા આપી દીધા એમ આ જે માગણી કરી હતા. ત્યાં પછીની માગણી જે આ બધી ચાલુ થઈ લડતને આપણે કરી એ બાબત મેં આ લોકો કહ્યા હતા આ તમને વળતર આપેલું છે. આ જ વાતો કરે આજ સુધી. એ જ કંઈ પણ જવાહર બોલેલા તે તમે સાંભળેલું છે, જોયેલું. ધારાને મોટો માંડવો મગતો બાંધી દીધેલો. અભ્યાસ આ 1000-1200 માણસો, 2000 માણસો ભેગા થયેલા ને. હા, આ 6 ગામ આવ્યા ને આજુબાજુના ગામડા જવાહર આવ્યો, વડોપ્રધાન આવે એવું થયું. એટલે માણસો બધા આવે ને જોવા માટે. તેવામાં તો નવાઈ લાગતી હતી માણસોને કે આ મોટો માણસ આવે, મોટો માણસ એવું બોલે. એટલે હા શું બોલતી હતા તે ખોટું ટાઈમ બોલે. આજે તો લખેલું ખોટું બોલે પણ તે જમાને બોલે મોડેથી તે હાંસું. બસ આવું ચાલતું હતું. આવું સત્ય હતું. આજે તો લખી લીધેલો એટલે બીજો આવે, ત્રીજો આવે. તે હું કહી ગયો તેને પાછો ફજેત કરે. હું જમાનો બાન આવ્યો બેન, મને તો કંઈ ખબર નહીં પડતી, સમજાતું નહીં. રામ રામ જે કીધું એ બધાએ વિશ્વાસ રાખ્યો હતો એમનો. આપણે તો જમીન ખેડીએ એટલે જમીન મળતી હોય તો આપણે તો કંઈ નહીં, એટલે કંઈ વિરોધ નહીં કરતા. એટલે તેમણે એવું કીધું હતું કે આ જરૂર છે સરકારને, તમને બીજી જગ્યાએ આપવાની છે એટલે એમ કીધું. એટલે આ લોકો બધા હાંસુ માની ગયા. હાંસુ ચાલતું હતું એટલે હાંસુ જ માયના બધા. કોઈ ખોટું ના માને.
તે દિવસે કોઈએ કંઈ તેદાથી વિરોધ નહીં કર્યો. એ પછી રહેતા રહેતા આ ડેમનું કામ ચાલુ જ થયું. તારે જમીન ના આપી તાર વિરોધ કરવા પાઈ જાય. બીજા અહીંથી રાજપીપળાથી ફાધર લોકો આવ્યા, તમને જમીન નહીં આપી તો એ લોકો મિટિંગ કરતા હતા, ભાષણો કરતા હતા. પછી પાછળ કાઢ્યા પછી જમીન ના આલી એટલે પૈસા 12 મહિને એનું વળતર લઈ ને ખેડવા આલવા માંડેલી. 80ની સાલ સુધી પૈસા ભર્યા અમે. અમારી કને 500 બી છે. એમને પૈસા ભર્યા એમ લીધાથી એકરના 12 રૂપિયા લેખે. આ વળતર તમને પૈસા આપી દીધા વળતરે, એવું જ બોલતે હતા. આજ બી એવું જ બોલે ને. આ પહેલા જયારે વિમાન આવ્યા તે ઉતારવા જાણ કેવી રહ્યા પહેલું સાફ કરેલું. પછી જમીન જે વળતર આવવાનું કર્યું તો હાથે આવેલું બધાને. અમારી 10 એકર જેટલી ઘરો બી આવી ગયા. એ જમીનમાં ઘરો એટલે બધા જ આવી. ડેમ અહીંયા બાંધવાનો હતો, પેલો 12 વર્ષ બંધ થયો ને ત્યાંથી પાછો ચાલુ કર્યો હતો. અને મોખડી લીધ ગયા એટલે આ જમીનો આ લોકો ડૂબે નહીં જતી, જમીનો ડૂબે નહીં જતી બહાર રહી. એટલે એ સીમન પટેલ આવ્યો તે વખતે કહે મુખ્યમંત્રી મેં કે આ ડૂબે નથી જતા એટલે એમને અસરગ્રસ્ત નહીં ગણવાના ને એમ કરીને તે અસરગ્રસ્ત હતા લખેલા, કાર્ડ નહીં કા તેદારથી અસરગ્રસ્ત નહીં ગણતા અહીંના માણસોને. અસરગ્રસ્ત ગણેલા હતા પહેલાં કે આ જમીન આ લોકોને આપવાની ને આવું તેવું. ઉપર બાંધો ડેમ એટલે અહીંયા ડૂબે નહીં જતા એમને અસરગ્રસ્ત નહીં કરવામાં આવતા એમ કહ્યું. એટલે તે પાછા જમીન આપવાનું ના પાડવામાં આવ્યું. તમારે વળતર તો આપી દીધેલું છે, આ ડૂબે નહીં જતા એટલે જમીન આપી છે. ડૂબા પાણીથી નથી ભૂલતી પણ આ બધી દબાણ થઈ જાય ને જમીન એમ કીધું. એટલે એમણે જમીન આપવા જોઈએ તો આપવા સારું આપીએ એમ કહે તો ખરા કહે તારે, પણ આપવાનું નહીં. આજે એ પછી એ ફાધરે પૈસા ઓછા આપ્યા એવી લડત કરી પાછી કે આ વળતર ઓછું આપેલું છે એમ કીધું. આ લોકોએ આ મીઠાના ભાવે જમીન લઈ લીધી. 50 રૂપિયા 60 રૂપિયા એકરના આપ્યા. એટલે માંગણી તો કરીએ જ. અત્યારે બી અહીંયા કોલોની મેં ભૂખ હડતાલ ચાલે, જમીન જોઈએ તો માંગણી કરીએ જ હજી. ફાધરવાળા આવ્યા તે બોલાવ્યા એટલે ગયા કીધું. એટલે બહારથી જ ફાધર જ હતા પહેલા, એ જ આવતી હતા. રાજપીપળા રહેતા હતા એ. એટલે પહેલાં તો ફાધર રાજપીપળા છે ને એ આવ્યા. એના કાર્યકર્તા ટેટાભાઈ હતો તે બધે ઘેર આવ્યો અને ચાલો મિટિંગ કરવાની છે ને આ જમીન જે આપતાની એટલે લેવા જો આપણે
બધા મિટિંગો કરીએ એમ કીધું. એટલે ત્યાં કેવી જાય મુરજીભાઈ નતા એટલે ત્યાં બેઠા બધા અને એ ચાલતી તું જ ભાઈ મિટિંગો